બાભર તાલુકાની ગૌશાળા અને પાંજરાપોળના સંચાલકોએ ગાયોના નિભાવ કરવા બાબતે બાભર મામલતદારને આવેદનપત્ર આપ્યું. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આ વખતે ચોમાસું નિષ્ફળ જઈ રહ્યું છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વરસાદ ન થતાં ઘાસચારાની અછત સર્જાઈ છે. અત્યારે સૂકું ઘાસ ડબલ ભાવે મળી રહ્યું છે ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની ગૌશાળા અને પાંજરાપોળના સંચાલકો દ્વારા ગાયો તેમજ અન્ય મૂંગા પશુઓના નિભાવ મુશ્કેલ બન્યો છે ત્યારે આજે સંચાલકો દ્વારા બાબર મામલતદાર મહેશભાઈ માળીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે આ વર્ષે ચોમાસું ખેંચાતા દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ છે. જો સરકાર દ્વારા ગૌશાળાઓ તેમજ પાંજરાપોળોને આર્થિક રીતે સહાય અથવા ઘાસચારા બાબતે 50% સહાય આપે તો બનાસકાંઠા જિલ્લાની નાની મોટી ગૌશાળાઓમાં 80,000 જેટલા ગૌવંશનો નિભાવ કરી શકાય તેમ જણાવ્યું હતું. સરકાર દ્વારા તાત્કાલિક દુષ્કાળ જાહેર કરી ઘાસચારો ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી. જો સરકાર દ્વારા તાત્કાલિક પશુ ઘાસચારા નિભાવ નહીં આપવામાં આવે તો પાંજરાપોળ તેમજ ગૌશાળાની હાલત દયનીય બનશે તેવું સંચાલકોએ જણાવ્યું હતું. આજે અમે બાભર તાલુકાના ગૌશાળા અને પાંજરાપોળના કાર્યકર્તાઓ ભેગા થઈ અને જે ઉત્તર ગુજરાતનો દુષ્કાળ પડ્યો છે, દુષ્કાળના કારણે ઘાસચારો મળતો નથી, ઘાસચારો મળે તો પણ ખૂબ મોંઘો છે, દાણ ખૂબ મોંઘું છે, એટલે સરકાર પાસે ઘાસચારો દાણ અથવા સરકારી સબસિડી આપે એના માટે અમે સરકારશ્રીમાં આવેદનપત્ર આજે આપીશ.